ચલો મિત્રો, હવે અહીંયા ધ્યાન રાખજો. આપણે જે આગળના ક્વેશ્ચન્સ બાકી હતા એ ક્વેશ્ચન્સ આપણે કન્ટિન્યુ કરવા જઈ રહ્યા છીએ. બુક મારી એ બાજુ આવી છે કોઈ? જી. છેલ્લા ક્વેશ્ચન્સ આપણે બાકી હતા, બરોબર, 200 જેવા ક્વેશ્ચન્સ છે હજુ અંદાજિત. એ આપણે પૂરા કરીએ એટલે આપણે સમકાલીન ભારતના લગભગ બધા ક્વેશ્ચન્સો આવી જશે. એ પછી આપણે જો ક્વેશ્ચન્સની સિરીઝ તમને લાંબી લાગતી હોય, મોટા લેક્ચર લાગતા હોય, તો હવે આવનારા લેક્ચર હું ફક્ત 50-50 ક્વેશ્ચન્સના કરી નાખીશ, નાના નાના, જેથી ટૂંકા લેક્ચર તમને જોવાની મજા આવે. લાંબા લેક્ચરમાં ટાઈમ તમારો વધારે જતો હશે તો એટલે 50-50 ક્વેશ્ચન્સના કરશું તો લેક્ચર વધારે બનશે, બીજો કંઈ ફેર પડવાનો નથી. પણ આપણે જે 5000 ક્વેશ્ચન્સ મનોવિજ્ઞાનના છે એને આપણે પૂરા કરવાના છે, બરોબર. પણ આ રહ્યો લેક્ચર હજુ એક લાંબો રાખીશું, પછી 50 ક્વેશ્ચન્સના કરી દઈશું, કારણ કે એક લેક્ચરમાં 200 ક્વેશ્ચન્સ આપણે પૂરા કરી દેવાના. હવે જો અભિક્રમિત અધ્યયનના મૂળ કયા શિક્ષણવિદની શિક્ષણ પદ્ધતિમાં તમને જોવા મળે છે, એટલે ખાસ જુઓ, અભિક્રમિત અધ્યયનના શિક્ષણ મૂળ જે છે એ કઈ શિક્ષણવિદની શિક્ષણ પદ્ધતિની અંદર તમને જોવા મળે એવું પૂછ્યું. તો કે અહીંયા આપણે જ્યારે અભિક્રમિત અધ્યયનના મૂળની વાત કરીએ ત્યારે વધારે ભાગ આપણે સોક્રેટિસની જે આપણે ચર્ચા કરતા હતા, એટલે અહીંયા કોણ આવશે જવાબ? સોક્રેટિસ. એટલે કે પ્લેટો નહીં આવે, એરિસ્ટોટલ નહીં આવે અને સ્કિનર નહીં આવે, કારણ કે અભિક્રમિત અધ્યયનના મૂળ મોટે ભાગે ક્યાં તમને જોવા મળે? શિક્ષણવિદમાં, સોક્રેટિસની અંદર. અભિક્રમિત અધ્યયનના વર્તમાન સ્વરૂપને વિકસાવવાનો શ્રેય કોના ફાળે છે? અહીંયા જો અહીંયા જે શિક્ષણવિદના શિક્ષણની વાત હતી, ત્યારે અહીંયા વર્તમાન સ્વરૂપમાં વિકસાવવાનો શ્રેય કોને ફાળે જાય છે એવું પૂછવામાં આવ્યું છે. તો કે એવું આપણે સ્કિનર તો પહેલા આવતા નતા, એટલે સ્કિનરને તો આપણે શું કરવાના, અહીંથી કાઢી જ નાખવાના રહે. સિડની આ વ્યક્તિ હાજર હતા એ વખતે, અને બીજા કોણ હતા? પ્રેસી. એટલે કે સિડની અને પ્રેસી આ બંનેને જાય છે, તો આનો જવાબ આપણો કેવો બનશે? ડી બનશે. અભિક્રમિત અધ્યયનના જન્મદાતા તરીકે કોને ઓળખવામાં આવે છે? અભિક્રમિત અધ્યયન જે આપણે ચાલતું હતું, બરોબર, તો એના જન્મદાતા તરીકે આપણે કોને ઓળખતા? તો કે એના જન્મદાતા એટલે અભિક્રમિત અધ્યયન માટે સ્કિનર જાણીતા છે, બરોબર. એટલે એમના માટે શું હતું? સ્કિનરને આપણે કહીએ. ખાલી જગ્યાના કારક સિદ્ધાંત, ખાલી જગ્યાના સિદ્ધાંતમાંથી અભિક્રમિત અધ્યયનનો ઉદ્ભવ થયો છે. જો કયા સિદ્ધાંતમાંથી ઉદ્ભવ થયો હતો એ વાત કર. અને એની અંદર હું પહેલા જ બોલી ગયો, કારક. કયો? કારક સિદ્ધાંતમાંથી અભિક્રમિત અધ્યયનના મૂળ આપણે કે શબ્દનો ઉદ્ભવ થતો જોવા તમને મળે છે. પછી આપણે 381માં અભિક્રમિત અધ્યયન વિશે ગુજરાતમાં કોનું વિશિષ્ટ પ્રદાન છે? જો અભિક્રમિત અધ્યયન વિશે ગુજરાતની અંદર કોનું વિશિષ્ટ પ્રદાન છે એવું તમને પૂછવામાં આવેલું છે. તો કે એની અંદર આપણે વાત કરીએ તો ગુણવંત શાહ જે હતા એમનું શું છે? વિશિષ્ટ પ્રદાન છે. અને જો આપણે અહીંયા વાત કરીએ માઇક્રો ટીચિંગ પાઠની જે શરૂઆત કરનાર વ્યક્તિ હતા એ કોણ હતા? બીકે પાસી હતા, ડોક્ટર બીકે પાસી. પણ અહીંયા અભિક્રમિત અધ્યયન માટે ગુજરાતની અંદર વિશિષ્ટ યોગદાન આપનાર કોણ હતા? ગુણવંત શાહ. શિક્ષણમાં અભિક્રમિત અધ્યયનનો પ્રારંભ અથવા તો આરંભ ક્યારે થયો? બરોબર, શિક્ષણની અંદર અભિક્રમિત અધ્યયનનો પ્રારંભ અથવા તો આરંભ ક્યારથી થયો એવું પૂછવામાં આવ્યું છે. તો કે લગભગ આપણે આઝાદી પછી 1954 ની અંદર શિક્ષણના અભિક્રમિતનો શું કરવામાં આવે છે? પ્રારંભ. એટલે 63 નથી, 64 નથી ને 56 નથી, પણ ક્યારથી? 54 ની અંદરથી. IAPL નું પૂરું નામ શું છે? IAPL નું પૂરું નામ શું છે એવું પૂછવામાં આવેલું છે, બરોબર. તો એનું નામ હતું ઇન્ડિયન, જો આઈ નો ઇન્ડિયન, એનો મતલબ એસોસિએશન, પી નો મતલબ પ્રોગ્રામ, બરોબર, અને એલ નો મતલબ શું હતો? લર્નિંગ. એટલે કે ઇન્ડિયન એસોસિએશન પ્રોગ્રામ લર્નિંગ, એટલે આવો મિનિંગ થતો હતો. એટલે આપણે બધા જોઈ લઈએ તો પહેલો ઇન્ડિયન એસોસિએશન ફોર પ્રોગ્રામ એન્ડ લર્નિંગ, એટલે પહેલું જ આવે છે, બરોબર. અહીંયા ઇન્ટરનેશનલ તો આપણે લેવાના આવતી જ નથી, ઇન્ટરનેશનલ તો પહેલા બે નીકળી જાય. હવે અહીંયા વાત છે ઇન્ડિયન ઓથોરિટી અને એસોસિએશન. તો ઓથોરિટી આપણે શું કરી દીધી હતી? કાઢી નાખ્યું, કારણ કે એસોસિએશનની ચર્ચા કરવામાં આવી હતી એટલા માટે. અભિક્રમિત અધ્યયનના વિષય વસ્તુને શું કહેવામાં આવે? જો અભિક્રમિત અધ્યયનના વિષય વસ્તુને કયા નામે ઓળખવામાં આવે છે, શું કહેવામાં આવતું હતું એ વસ્તુ આપણે અહીંયા પૂછવામાં આવી. કે નાના સોપાનમાં ગોઠવવામાં આવે છે. અભિક્રમિતની અંદર નાના સોપાન આપણને જોવા મળે છે, બરોબર. સરળ સોપાનમાં વર્ગીકરણ કરવામાં આવે છે, આ એ કરીએ છીએ આપણે ઝડપથી એને અભિક્રમિત કરવા માટે. ક્રમાનુસાર ગોઠવીએ એ કરીએ છીએ, તો
તો કે આ બધી જ વસ્તુનો શું છે સમાવેશ અહીંયા થતો જોવા મળે છે. એટલે જો અભિક્રમિત અધ્યયનની અંદર નાના સોપાનની ગોઠવણી, સરળ સોપાનનું વર્ગીકરણ અને ક્રમાનુસાર ગોઠવણી પણ તમને જોવા મળે છે. આગળ વાત કરીએ. અધ્યયતા ક્રમશ આયોજિત નાના પગથિયા મારફતે સ્વ અધ્યયન કરે છે. જો અધ્યયતા જે છે એ ક્રમશ આયોજિત નાના પગથિયા માટે અધ્યયન કરતા હોય છે, સ્વ અધ્યયન. બરોબર, તો આ સિદ્ધાંત કોના માટે જાણીતો છે? તો નાના પગથિયા સાથે આપણે જો અધ્યયન કરતા હોય તો એ આપણે એક પ્રોગ્રામ કરતા હોય. કઈ ટાઈપનો? પ્રોગ્રામિંગ પદ્ધતિની અંદર. તો કે પરફેક્ટ લર્નિંગ એનું આવે, પ્રી લર્નિંગ એને આવે, કમ્પ્યુટર ઇન્ટરેક્શન લર્નિંગ નો આવે. એટલે કયું આવશે? પ્રોગ્રામ લર્નિંગ. અભિક્રમિત અધ્યયનના સોપાનો કેટલા છે? બરોબર, એટલે સોપાન કેટલા એવું પૂછવામાં આવેલું છે. તો કે અધિક્રમિત અધ્યયન જે હતું એના સોપાન 6 હોય છે. કેટલા હોય છે? 6 સોપાન. એટલે 4, 5 કે 8 નહીં, પણ કેટલા સોપાન આવે છે આપણા? સાથે રેખીય ખાલી જગ્યા સાથે રેખીય અભિક્રમ નો વિચાર જોડાયેલો છે. જો કોની સાથે જોડાયેલો એવું પૂછવાનું છે. મતલબ કોની સાથે જોડાયેલો છે? તો ખાલી જગ્યાની સાથે રેખીય અભિક્રમનો વિચાર જોડાયેલો છે એવો સવાલ આપણને પૂછવામાં આવેલો છે. તો અહીંયા વાત કરીએ તો કે ગિલબર્ટ્સ તો હતા નહીં, એમની સાથે તો ક્યારેય જોડાયેલો હતો નહીં. તો કે બીજા કોણ કોણ હતા? તો કે સ્કિનર અને હોલેન્ડ. તો કે આ બંને સાથે જોડાયેલો છે, કારણ કે એ બે અભિક્રમિત ના વિચારો સાથે, રેખીય વિચારો સાથે જોડાયેલા. એટલે બી અને સી જવાબ આપણો આવશે. રેખીય અભિક્રમિત સ્કિનરને, બરોબર, જો રેખીય અભિક્રમિત સ્કિનરિયન અભિક્રમ ક્રમિત. તો પ્રશાખા અભિક્રમ એટલે શું? રેખીય અભિક્રમ એટલે સ્કિનરિયન અભિક્રમ. તો પ્રશાખા અભિક્રમ એટલે શું એવું તમને પૂછવાનું. બરોબર, તો કે આ જે પ્રશાખા અભિક્રમ રહ્યો ઈ પ્રશાખા આગે ના, એ જો નામ રેખીય અભિક્રમ સ્કિનર સાથે જોડાયેલું. તો કે પ્રશાખા અભિક્રમ કોની સાથે? તો કે પ્રશાખા આગે સાથે નહીં, પ્રશાખા પીછે નહીં. આ બે તો ગયા, આ બે જાય એટલે ત્રીજું ગયું. હવે વધુ કોણ? કાઉડેરિયન અભિક્રમ નાના સાથે શું કરેલો છે? એને સંકળાયેલો છે. બરોબર, એટલે યાદ રાખજો. પ્રશાખા કોની સાથે જોડાયેલો છે? કાઉડેરિયન સાથે. ટી.એફ. ગિલબર્ટનું નામ અભિક્રમના કયા પ્રકાર સાથે જોડાયેલું છે? ટી.એફ. ગિલબર્ટનું નામ અભિક્રમના કયા પ્રકાર સાથે જોડાયેલું છે? જો ટી.એફ. ગિલબર્ટની આપણે વાત કરીએ, બરોબર, તો કે અહીંયા પ્રશાખા સાથે તો કાઉડેરિયન છે, રેખી સાથે સ્કિનર છે. તો અહીંયા વધે છે એક જ વસ્તુ, કઈ? મેથેમેટિક્સ વાળું. તો કે અહીંયા કોણ આવશે? તો કે ટી.એફ. ગિલબર્ટ છે એ મેથેમેટિક્સ સાથે જોડાયેલા છે. એટલે બી અને સી જતો રહે. મેથેમેટિક્સ અભિક્રમનું લક્ષણ કયું છે? અહીંયા જો અહીં મેથેમેટિક્સ અભિક્રમનું આપણને શું પૂછવામાં આવ્યું છે? લક્ષણ પૂછવામાં આવ્યું છે. તો મેથેમેટિક્સ અભિક્રમનું લક્ષણ શું? ઉલટા ક્રમમાં સાંકળો શીખવામાં આવે છે. આવું તો તમને જોવા મળે જ. આપણે મેથેમેટિક્સમાં આડું જોઈએ ને અવળું જોઈએ, બરોબર. વર્તનલક્ષી કૌશલ્ય શીખવા માટે ઉપયોગી છે. આ વર્તનલક્ષી કૌશલ્ય જરૂરી છે. એટલે આ બે તો છે જ તે. એટલે ડી તો ગયો, ડી ગયો, હવે આપણો સી. તો કે એ અને બી બંને જવાબ આવે. એટલે જવાબ શું આવશે આપણો? સી. કોઈ ચોક્કસ પ્રારૂપ, રૂપરેખા અથવા આદર્શને અનુસાર વર્તન અને ક્રિયાને ઢાળવાની સરળ બનાવવાની પ્રક્રિયા એટલે શું? કોઈ ચોક્કસ પ્રારૂપ, રૂપરેખા અથવા આદર્શ અનુસાર વર્તનને ક્રિયા ઢાળવાની સબળ બનાવવાની પ્રક્રિયા એટલે શું? એટલે આપણને પૂછવામાં આવેલું છે. બરોબર, તો કે અહીંયા કેવું છે કે અભિક્રમિત અધ્યયન આવે ના, સિસ્ટમ આવે ના, અધ્યયન આવે ના. તો શું આવે? તો કે અહીંયા ફક્ત શિક્ષણ પ્રતિમાન આવે. શું આવે? શિક્ષણ પ્રતિમાન, જે ચોક્કસ પ્રારૂપ, રૂપરેખા અને આદર્શ અનુસાર વર્તનને ક્રિયાને ઢાળવાની સબળ બનાવવાની પ્રક્રિયા શિક્ષણથી જ આપણને જોવા મળે. શિક્ષણ પ્રતિમાને શિક્ષણ સંબંધી વાતો કરવાનો વિચારનો એક માર્ગ. બરોબર, જો શિક્ષણ પ્રતિમાને શિક્ષણ સંબંધી વાતો કરવાનો વિચારનો એક માર્ગ છે. આવું કહેનાર વ્યક્તિ કોણ હતા એવું પૂછવામાં આવ્યું. બરોબર, તો કે વિલ્ડે નતા, જોઈસે નતા અને કોણ બે કઈ નતા. તો કે આ ત્રણ તો હતા જ નહીં. એટલે વધુ કોણ? તો કે હિમેન હતા. બરોબર. સૂચના પ્રક્રિયા પ્રતિમાન, આગમન શિક્ષણ પ્રતિમાન. હવે જો સૂચના પ્રક્રિયા પ્રતિમાન, આગમન શિક્ષણ પ્રતિમાન અને સામાજિક આંતરિક પ્રતિમાન. એટલે અહીંયા સૂચના પ્રક્રિયા કોની સાથે જોડાયેલું છે? આગમન સાથે. તો કે સામાજિક રીત કોની સાથે જોડાય છે? તો કે સામાજિક હોય, સામાજિક સમૂહ સાથે જ જોડાવાનું ને, બીજે ક્યાં જવાનું? સામાજિક સમૂહ સાથે જોડાવાનું. હા, એક તો સામાજિક સમૂહ. એ સિવાય પ્રયોગશાળા પ્રતિમાન. અચ્છા, અહીંયા જો સામાજિક રીત પાછું કોની સાથે? પ્રયોગશાળા સાથે જોડાય. વિકાસમક પ્રતિસાદ સાથે જોડાતું નથી. એટલે અહીંયા સામૂહિક અને પ્રયોગશાળા. એટલે જવાબ શું આવશે આપણો? ડી. કાર્લ્સ રોજર્સે 394 કાર્લ્સ રોજર્સે ખાલી જગ્યા પ્રતિમાનની ભેટ આપી હતી. કાર્લ રોજર્સે આપણને કયા પ્રતિમાનની ભેટ આપી હતી? તો કાર્લ્સ રોજર્સે આપણને શું કીધું હતું કે દિશાવિહીન વ્યક્તિ હોય, બરોબર,
તો એને અંતર્નિર્દેશાંક શિક્ષણ પ્રતિમાન કરવું જરૂરી છે. એટલે કે દિશાવિહીન અને નિર્દેશાત્મક શિક્ષણ પ્રતિમાન કરવું એવું કાલ પ્રોજેક્ટ પ્રતિમાનની ભેટ આપેલી. એટલે વર્ગ સભાની સંકલ્પના પ્રણાલીને અને સર્જનાત્મક સિસ્ટમ એટલે શું? સિસ્ટમ એટલે આપણે શું કહીએ? પ્રણાલી કહીએ ને. સિસ્ટમ એટલે શું કહીએ? પ્રણાલી કહીએ. પણ સિસ્ટમ એટલે પાછું આપણે તંત્ર કહીએ. બરોબર? વ્યવસ્થા રહી એ પાછું અલગ થઈ જાય. એટલે પ્રણાલી અને તંત્ર એ બે વસ્તુનું શું આવે? સિસ્ટમ આવે. એટલે આનો જવાબ શું થાય? તંત્ર કે પ્રણાલી. સિસ્ટમ એટલે શું કહે? કે તંત્ર કે પ્રણાલી બે માંથી જે તમારે કહેવું હોય એ કહી શકો. એટલે જવાબ આમ જોવા જતો એ બને, સી બને ને ડી બને. એટલે આપણે જો સાચો જવાબ કયો આવશે? ડી. ત્યાં બે ભેળું આપેલું એટલે બે માંથી એક. 396 આપણે જોઈએ. અખિલાય કે સમગ્રતાની છાપ ઊભી કરે છે. જો અખિલાય કે સમગ્રતાની છાપ ઊભી કરે છે એવું કીધું હતું. કે એવું ક્યાં આવે? તો કે એ તંત્ર અભિગમ એટલે કે સિસ્ટમ અધિગમની અંદર તમને આ વસ્તુ જોવા મળે. અખિલાય સમગ્રતાની છાપ તમને જોવા મળે. એટલે અભિક્રમિત નો આવે, એક પણ એનો આવે અને શિક્ષણ પ્રતિમાન નો આવે. કેની અંદર આવે? તંત્રની અંદર. સિસ્ટમ એટલે શું? જો સિસ્ટમ એટલે શું છે? તો કે વર્ગીકરણની એક યોજના કહી શકાય. બરોબર? સિસ્ટમ એટલે શું કહી શકાય? કે વર્ગીકરણની એક યોજના કહી શકાય. હા, કહી શકાય. સ્ફટિકતા માટે એક રીત કહી શકાય. એ કહી શકાય. વિશ્વનો એક સિદ્ધાંત કહેવાય તો કે આ એ કહી શકાય. તો કે આની અંદર કે આ બધી વસ્તુ જોવાય છે. સિસ્ટમની અંદર વર્ગીકરણ યોજના આવી ગઈ, સ્ફટિકતા માટેની રીત આવી ગઈ, વિશ્વનો એક સિદ્ધાંત આવી ગયો. આના ઉપરથી આપણો જવાબ શું બનશે? ડી. તો કે આપેલા તમામ. આગળ જોઈએ. સિસ્ટમ એ આંતરિક રીતે સંકળાયેલા તત્વોનું શું છે? સંગઠન છે. આ વ્યાખ્યા કોની છે? જો સિસ્ટમ એ આંતરિક રીતે સંકળાયેલા તત્વોનું સંગઠન છે. તો આવી વ્યાખ્યા કોની છે? તો કે રોબે તો આવી